નમસ્કાર દર્શક મિત્રો, કેટીવી ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કિંજલ. સુરેન્દ્રનગર લખતર મામલતદાર કચેરી સામે પાણી પ્રશ્ને લખતર તાલુકાના ખેડૂતો દ્વારા ઉપવાસ આંદોલન છેડાયું. સુરેન્દ્રનગર લખતર મામલતદાર કચેરી સામે પાણી પ્રશ્ને લખતર તાલુકાના ખેડૂતો દ્વારા ઉપવાસ આંદોલન છેડાયું. 200થી વધારે ખેડૂતો દ્વારા ઉપવાસ આંદોલનનો ટેકો આપી આંદોલન છાવણીમાં હાજર રહ્યા હતા. લખતરના ઢાકી ગામે એશિયાનું સૌથી મોટું પમ્પિંગ સ્ટેશન આવેલું છે અને લખતર તાલુકો વરસાદ આધારિત ખેતી ધરાવતો હોય અને આ વર્ષે લખતર તાલુકામાં નહિવત વરસાદ પડ્યો હોય સામે 42 ગામના પીવાના હવા અને ખાસ ઢોર ઢાંખરને પીવાના પાણીની મુશ્કેલી હોય. લખતર તાલુકાના ખેડૂતો દ્વારા લખતર મામલતદાર કચેરી સામે તળાવ ભરવા, માઇનોર અને સબ માઇનોર કેનાલ ચાલુ કરવાના મુદ્દે ઉપવાસ આંદોલન. લખતર તાલુકાના ધર્મેન્દ્રસિંહ, શિશુપાલસિંહ તેમજ હકુભા રાણા અને અન્ય ખેડૂત આગેવાનોના નેજા હેઠળ કરાયું છે, ત્યારે લખતરમાં રાજકીય ગરમાવા સાથે સરકારી અધિકારીઓમાં પણ દોડધામ જ જવા પામી છે. આજરોજ લખતર તાલુકાના બધા ગામના ખેડૂતો અત્રે ઉપસ્થિત છે. એનું મુખ્ય કારણ એ છે કે એશિયા ખંડનું સૌથી મોટું વોટર પમ્પિંગ સ્ટેશન લખતર તાલુકામાં ટાંકી મુકામાં આવેલું હોય, અહીંયાથી જામનગર, રાજકોટ, કચ્છ, માળિયા, ભાવનગર સુધી પાણી જતું હોય અને ઘર આંગણે લખતર તાલુકાના ગામડાને પાણી ન મળતું હોય, એના માટે આજે અમે આમણંત ઉપવાસ ઉપર અહીંયા બેઠા છીએ. અમારી મુખ્ય માંગણીઓ એ છે કે લખતર તાલુકાના જે ગામના તળાવ ખાલી છે એ નર્મદાના પાણીથી ભરવામાં આવે, લખતર તાલુકાના આ બધી પેટા કેનાલોમાં પાણી પિયત કરવા માટે છોડવામાં આવે, પાક વીમાની રકમ તાત્કાલિક ચૂકવણી કરવામાં આવે અને જે ટૂંકા ગાળાનું ખેતર ધિરાણ આપવામાં આવે છે એને મધ્યમ મુદતનું લોંગ ટર્મનું કરવામાં આવે. અમારે કોઈ સહાય નથી જોતી, અમારે કોઈ સબસિડી નથી જોતી, કોઈ જ્ઞાતિ વિશે કે આંદોલન નથી. અમે ખેડૂત છીએ, અમને પાણી આપો, અમે મહેનત કરી લઈશું. કલ્પેશ વાઢેર, કેટીવી ન્યૂઝ ગુજરાતી, સુરેન્દ્રનગર.